સુરતમાં પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર પર તવાઈ. એસઓજીએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને વેસુ આગમ ઓર્ચિડ કોમ્પ્લેક્સમાં ટ્રેપ ગોઠવી દરોડા પાડ્યા છે. એસઓજીએ ડમી ગ્રાહકને મોકલી મેડિકલ સ્ટોરના સંચાલકને ગેરકાયદે નશાકારક સિરપનું વેચાણ કરતા ઝડપી પાડ્યો છે. મહત્વનું છે કે સુરત પોલીસ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત ખાસ અભિયાન ચલાવી રહી છે. આ અભિયાન અંતર્ગત જ એસઓજીએ આ કાર્યવાહી કરી છે.